હેલો વિદ્યાર્થી મિત્રો, ઇન્સ્પાયર કોચિંગ ક્લાસીસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દ્વિતીય એકમ કસોટી એટલે કે એકમ કસોટી બે, કે જે તમારી જાન્યુઆરી માસમાં ધોરણ 7ના ગણિત વિષયનું જે પેપર આવવાનું છે તેનું આપણે સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તેમાં પહેલો સવાલ છે, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા હોય છે તેનો ઉત્તર આવશે ઓપ્શન બી 180. બીજું, -5 અને 2/3 ખાલી જગ્યા સંખ્યા છે તેનો ઉત્તર આવશે ઓપ્શન ડી સમય. ત્રીજું, ટકાનો અર્થ શું થાય તેનો ઉત્તર આવશે ઓપ્શન સી પ્રતિસો. પછી ચોથું, 16/40 બરાબર ખાલી જગ્યા થાય તેનો ઉત્તર આવશે ઓપ્શન બી 40. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું છે, ત્રિકોણની કોઈ પણ બે બાજુના લંબાઈનો સરવાળો ત્રીજી બાજુની લંબાઈ કરતાં ખાલી જગ્યા હોય તેનો ઉત્તર આવશે વધુ. બીજું, 3ની વિરોધી સંખ્યા ખાલી જગ્યા થાય તેનો ઉત્તર આવશે -3. ત્રીજું, મૂકી 3 3100 અને વેકી બરાબર 3130 હોય તો નફો ખાલી જગ્યા અને નફો બરાબર ખાલી જગ્યા ટકા તેનો ઉત્તર આવશે 30 અને 30. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ છે, ત્રિકોણના બહિષ્કોણનું માપ અને તેના અંતઃસમકોણનો માપનો સરવાળો સમાન હોય છે તેનો ઉત્તર આવશે ખરું. બીજું, સમય સંખ્યાનું સંખ્યા પણ રેખા પર નિરૂપણ શક્ય નથી તેનો ઉત્તર આવશે ખોટું. ત્રીજું, 7% અર્થ 7નો ખાલી 100મો ભાગ થાય તેનો ઉત્તર આવશે ખોટું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, 3 સમાન સમય સંખ્યા લખો. તો તેમાં છે 3/5, તો તેની 3 સમાન સમય સંખ્યા જોઈએ તો 3×2/5×2 બરાબર જવાબ આવશે 6/10. એક સમય સંખ્યા થઈ બીજી, 3×3/5×5×3 એટલે કે તેની સમય સંખ્યા થશે 9/15. પછી ત્રીજું છે, 3×4/5×4 તેનો જવાબ આવશે 12/20. તે આપણી થઈ ત્રીજી તરફ સમય સંખ્યા. આગળ જોઈએ, સરવાળો કરો. 6/7 + 7 + 8/7 તો તેનો સરવાળો થશે 6 + 8/7 = 14/7. હવે બંનેનો ભાગા કરીએ એટલે જવાબ આવશે આપણો 2. ગુણોત્તર શોધો, 10મીનો 30 સેમી સાથેનો ગુણોત્તર અને 1000 સેમીનો 30 સેમી સાથેનો ગુણોત્તર. તો 1000/30 = 100 છે એમ 3. પછી પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ જવાબ આપો. તેમાં પહેલો છે, એક બાઇક 15 લિટર પેટ્રોલથી 750 કિમી અંતર કાપે છે તો આ બાઇક 20 લિટર પેટ્રોલથી કેટલું અંતર કાપશે તેનો ઉત્તર આવશે 15 લિટર પેટ્રોલથી 750 કિમી અંતર કપાય તો 20 લિટર પેટ્રોલથી ખાલી જગ્યા કિમી અંતર કપાય તો તેનો ઉત્તર આવશે 20 લિટર × 750 કિમી/15 = 20×50 કિમી = 1000 કિમી અંતર કપાશે. પછી જોઈએ બીજું, સંખ્યા રેખા દોરી. આપેલી સંખ્યાનું નિરૂપણ સંખ્યા રેખા ઉપર કરો. તો 5/6નું નિરૂપણ કરવાનું છે જે મેં કરેલું છે. પ્રશ્ન નંબર 5, રચના દોરી, મુદ્દા લખો. તો અહીં સરસ મજાની XY = 5 સેમી, XZ = 3 સેમી અને માપ ખૂણો ZYX = 90 અંશ હોય તો એવો ત્રિકોણ XYZ રચો અને રચનાના મુદ્દા લખો. અહીંયા સરસ મજાના રચનાના મુદ્દા આપેલા છે જે તમારે એકવાર વાંચીને યાદ રાખવાના છે અને સમજી લેવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય અને તમારી પરીક્ષા માટે તમને સૌને બેસ્ટ ઓફ લક.